સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના જેસનપુરા પાટિયા બ્રિજ ઉપર ત્રણ ગાડીઓ ટકરાઈ. બ્રિજ ઉપર પડેલા ખાડાઓને લઈને એક કાર ચાલકે કાબુ ગુમાવતા અન્ય બે કારોને અથડાઈ. ત્રણે કાર હિંમતનગરથી અમદાવાદ તરફ જઈ રહી હતી. ત્રણે કાર ચાલક સહિત કારમાં સવાર લોકોનો અકસ્માતમાં આબાદ બચાવ થયો હતો. પ્રાંતિજના જેસંગપુરા પાટિયા પાસે આવેલ બ્રિજ ઉપર હિંમતનગર તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ કાર ચાલકે બ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા પાછળ આવતી તથા આગળ જતી કારને અડફેટે લીધી હતી. તો એક કારનો આગળનો ભાગ કૂચડો થઈ ગયો હતો તો અન્ય બે કારને પણ મોટું નુકસાન થયું હતું. તો અકસ્માતમાં ત્રણેય કાર ચાલક સહિત કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. ત્યારે આ બ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને અહીં અવરનવર અકસ્માત સર્જાય છે. તો પાસે આવેલ પોગલું પાટિયા પાસે આવેલ ઓવરબ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને અકસ્માત સર્જાય છે. તો સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પોગલું પાટિયા ઉપર પડેલ ખાડાઓને લઈને એક જ દિવસમાં 11 કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ તો બ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને ફૂલ ફાસ્ટ આવતા વાહન ચાલકો તે ખબર ના હોય અવારનવાર અકસ્માતના કિસ્સાઓ સામે આવે છે. ત્યારે હાલ તો બ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને હાઈવે ઓથોરિટીમાં રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ ખાડાઓ પૂરવામાં આવતા નથી. માત્ર રોડ ટેક્સ ઉઘરાવવામાં જ રસ હોય તેવું હાલ તો સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે આ બ્રિજ ઉપર પડેલ ખાડાઓને લઈને કોઈનો જીવ ન જાય તો નવાય નહીં. ત્યારે બ્રિજ ઉપર રોડ કોન્ટ્રાક્ટર દ્વારા હાલ તો જેવું તેવું કામ કરી દેતા બ્રિજ ઉપર મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે અને અવારનવાર ખાડાઓને લઈને નાના મોટા અકસ્માતોનો સિલસિલો યથાવત છે. ત્યારે પ્રાંતિજ પોલીસને અકસ્માત અંગેની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રોડ વચ્ચે રહેલ ગાડીઓને રોડની સાઈડમાં કરાવી રોડ ઉપર થયેલ ટ્રાફિકને હરવો કર્યો હતો. ત્યારે પ્રાંતિજ પોલીસ દ્વારા આ રોડ કોન્ટ્રાક્ટર તથા તગડો ટોલ ટેક્સ ઉઘરાવતી હાઈવે ઓથોરિટી સામે પોલીસ ફરિયાદ દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ પણ હાલ તો ઉઠવા પામી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પ્રાંતિજ પોલીસ દર વખતની જેમ અકસ્માત સ્થળે દોડી ગઈ, માત્ર વાહનોને હટાવડાવી ટ્રાફિક ખુલ્લો કરી સંતોષ માનશે કે પછી આ રોડ કોન્ટ્રાક્ટર તથા હાઈવે ઓથોરિટી સામે એક્શન લે છે, એ તો હવે જોવું રહ્યું. જીલ રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ.